માં ભણું છું. પેઇન્ટિંગ કરતા શીખવાડી રહ્યો છું. મારો પૂરો વિડિયો જોજો. पानी आने अंदर धोलिए शांति आखो लाल लाल થઈ જાય તો લાગે કોઈનો લોહી છે હે ને ભાઈ આ કોઈનો લોહી છે હે કલર એ જો આ ઈટા ચમચી કરવાની બરાબર ને પછી એમ બધે ગોળ ગોળ બધી સાઈડ એ રીતે કરવાનું આ મેડમે કરેલું ને એ રીતે જો हाँ बट अंदर नाक चमची हाँ ने गोल नहीं बार करो करते रहो बड्डे बाजू में आई गोल गोल करवा मैडम ने बता दी रीते करता रहो करते रहे हाँ कर दिया करो हाँ करता रहो મારાથી ની થાય તારે જ કરવાનું છે તું કર હા કરતે રહો બધી બાજુ જાજા ખાલી જગ્યા દેખાય ને ટાટા કરવાનું છે હા કરતે એમ ખાલી દબાવવાનું છે 1 2 3 8 કરવાનું લે करो करते रहो करता રહેવાનું મારી સામે હું જોયા કરે કર્યા જ કરવાનું गोल गोल बनाई दे હા તો આખું ગોલ ગોલ જ કરવાનું છે એટલે લીટા મેં गोल गोल બનાવવાનું કે જો તો બે મારો મતલબ છે આ કલર ને गोल गोल લીધો બનાવી દે ના આ રીતે મેં કરું તે રીતે કરવાનું જો એવું કહેતો છું મને ખબર પડી ગઈ તું મારી આટે કઈ કરે લે ચાલ આ એડિટ કર્યા કર આની કલર થી આવો કલર હા ચાલ કર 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 તો ચાલ ને મને આવડે કે નહીં આવડે वो खबर करते रहो अंदर नहीं जवा देवानु गोल ની અંદર हाँ गलती થઈ કેના कलर लेते रहो और करते रहो और गोल गोल कराई चल कर करने हमारी गलती में चक्कर में हमारी पंख गई है चल चल करते रहो
પેપર ખીંચવો હે પછી પોતાથી સાફ કરી દેવો ને એ તો હું કરીશ. કઈ નહીં મેં કરી દેવા મારો ચલો ને આખો ઢોળાયું કે મેં નહીં જોઈ લઉં मुझे ऐसा ही करना बड्डी बाजू लाइन करिया कर. चेकरा हाँ चेकरा भाई बस हो चेकरा चल कर भैया का करो तो तुम समझो करता रहे. बड्डी बाजू करवानुं गोल गोल કરીને પેપર